મોર્નિંગ. આગળ વધીએ આપણે એસપીબીમાં. તો આપણી પાસે આપેલો છે એસપીબીની અંદર ક્વેશ્ચન નંબર 10, પેજ નંબર 16. ડિફાઇન ધ ઓર્ગેનાઇઝેશન એન્ડ ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર. એકમ શું છે અને એકમનું માળખું શું છે? તો ડેફિનેશન્સ આપેલી છે આપણને અલગ અલગ કે વિલિયમ સ્કોટની ડેફિનેશન આપી છે કે ઓર્ગેનાઇઝેશન એટલે કે વ્યવસ્થાતંત્ર કોને કહેવાય. તો organizations are the collectives of peoples એટલે કે લોકોનું એકત્રીકરણ છે and they have been established for the pursuit of the relatively specific objectives. એ લોકો ચોક્કસ હેતુથી એકબીજા સાથે સંકળાયેલા હોય છે, બરાબર છે, અને લોકોનું એકત્રીકરણ છે. એ વિલિયમ સ્કોટની ડેફિનેશન છે. એલનની વ્યાખ્યામાં લખેલું છે કે ઓર્ગેનાઇઝેશન ઇઝ ધ પ્રોસેસ ઓફ આઈડેન્ટિફાઈંગ એન્ડ ગ્રુપિંગ ધ વર્ક ટુ બી પરફોર્મ. જે કામ કરવાનું છે એમાં ગ્રુપ ભેગું કરવું અને એ લોકોની ઓળખ નક્કી કરવી, એટલે કે કામની ઓળખવું અને એને એકબીજા સાથે ગ્રુપ કરીને જોડવું. ડિફાઇનિંગ એન્ડ ડેલિગેશન રિસ્પોન્સિબિલિટી. જે કામ છે કામની ઓળખ થયા પછી શું કરવામાં આવે? જવાબદારીની વહેંચણી કરવી, સોંપણી કરવી, એન્ડ ઓથોરિટીઝ અને સત્તાની પણ સોંપણી કરવી, એન્ડ એસ્ટાબ્લિશિંગ ધ રિલેશનશિપ પર્પઝ of enabling the people to work the most effectively. અને અસરકારક રીતે બધા ભેગા મળીને કામ કરી શકે ટુગેધર ઇન એસ્ટાબ્લિશિંગ ઓફ ઓબ્જેક્ટિવ્સ, જેથી એ લોકો પોતાના હેતુ એસ્ટાબ્લિશ એટલે સિદ્ધ કરી શકે, સ્થાપી શકે. કોન્સેપ્ટ ઓફ ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર આપણને આપેલું છે કે ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર રિફર્સ ટુ ધ વે in which the organizational activities are divided, grouped, and the coordinate into relationship between the managers and employees. Employees and employees. ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર એટલે માળખું શું છે એના વિશે તમને સમજ આપી કે ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર રિફર્સ ધ વે ઇન વિચ ધ ઓર્ગેનાઇઝેશન એક્ટિવિટીઝ આર ડિવાઇડેડ, કે જે પ્રવૃત્તિઓ બધી વહેંચવામાં આવે, એકત્રિત કરવામાં આવે, કોઓર્ડિનેટ સંકલિત કરવામાં આવે ઇન રિલેશન ટુ બિટવીન ધ મેનેજર્સ એન્ડ એમ્પ્લોઈઝ, કર્મચારી અને માલિકો વચ્ચે, મેનેજર્સ એન્ડ એમ્પ્લોઈઝ. ડાલ્ટનની વ્યાખ્યા આપી છે કે ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર રિફર્સ ટુ ધ ડિફરન્શિએશન એન્ડ ઇન્ટિગ્રેશન ઓફ એક્ટિવિટી. પ્રવૃત્તિઓને ડિફરન્શિએટ કરવી એટલે કે અલગ અલગ કરવી અને ઓળખવી અને ઇન્ટિગ્રેટ એને એક સમાન પ્રવૃત્તિઓને જોડવી ઓફ ધ એક્ટિવિટીઝ એન્ડ ઓથોરિટીઝ, રોલ્સ એન્ડ રિલેશનશિપ ઇન ધ ઓર્ગેનાઇઝેશન. અને એકમમાં એ લોકોના ફાળો નક્કી કરવો, કેટલો ભાગ કોણ ભજવશે અને એના સંબંધો નક્કી કરવા. Thus, the organizational structure is a totality of both the formal and informal relationship, વૈદિક અને અવૈદિક સંબંધોનું સરવાળો છે. ટીમ સ્ટ્રેટેજી, ધ ટર્મ સ્ટ્રેટેજી, કે સ્ટ્રેટેજી શું છે એનો મતલબ સમજાવવાનો છે તમારે, અને લેવલ ઓફ સ્ટ્રેટેજીસ કયા કયા હોઈ શકે એ સમજાવવાનું છે. તો એની અંદર આપણને આપેલું છે કે ડેફિનેશન ઓફ સ્ટ્રેટેજી, ધ ટર્મ સ્ટ્રેટેજી વોઝ યુઝ ઇન મેનેજમેન્ટ. સંચાલનમાં આપણે રણનીતિ શબ્દ વાપરીએ છીએ. In terms of the military science ની અંદર where is the means what a manager do to offset actual or potential actions of competitors. મિલિટરી સાયન્સમાં ઉલ્લેખ કરેલો છે કે જે મેનેજર્સ કામ કરતો હોય છે શેના માટે? વાસ્તવિક રીતે અથવા તો એની સંભવિત રીતે જે પ્રવૃત્તિઓ કરશે પોતાના હરીફોને દૂર કરવા માટે, એને ઓફસેટ કરવા માટે, બરાબર છે, એ જે પ્રવૃત્તિ કરશે એને આપણે સ્ટ્રેટેજી કહીશું. The term strategy has derived from the Greek word. Greek word માંથી ઉદ્ભવ્યું છે strategos, and which means the general. એને સામાન્ય કહેવાય. That is the word strategy means the art of general. એટલે સામાન્ય પ્રવૃત્તિઓની ગોઠવણની કળા કહેવાય એને. According to calendar, strategy is the determinations of the basic long-term goals. તમારા પાયાના લાંબા ગાળાના ધ્યેય નક્કી કરવા અને હેતુઓ નક્કી કરવા of the enterprise and adoptions of the course of actions અને પ્રવૃત્તિઓ નક્કી કરવી, અપનાવવી, and allocate the resources necessary for carrying out these goals. અને આ ધ્યેયને સિદ્ધ કરવા માટે જરૂરી નેસેસરી એટલે જરૂરી, રિસોર્સિસ એટલે સ્ત્રોતોનું એલોકેશન, વહેંચણી કરવી. According to Andrews, આપ્યું છે સ્ટ્રેટેજી ઇઝ ધ પેટર્ન્સ ઓફ ઓબ્જેક્ટિવ્સ, એટલે હેતુઓની જે પદ્ધતિ છે, purpose and goals and the major policies and plans for the achieving their goals, stated in such a way that એવી રીતે દર્શાવવામાં આવ્યા હોય so that it's defined what business the company is in, કે કંપની એકમની અંદરથી કેવી છે, or is to be અથવા કેવી થઈ શકે છે, and the kind of the company એનો જે પ્રકાર જે છે એ કેવો છે ને કેવો થઈ શકે છે.
According to Gulick, a strategy is unified, comprehensive, and integrated plan. એટલે અત્યાર સુધી નહીં ઓળખાયેલું એવું સવિસ્તૃત અને ઇન્ટિગ્રેટેડ સંકળાયેલી શકે એવું આયોજન છે રિલેટિંગ ટુ ધ સ્ટ્રેટેજિક એડવાન્ટેજીસ અને લાભ લેવા માટે રણનીતિના લાભ ઓફ ધ ફોર્મ ટુ ધ ચેલેન્જીસ ઓફ ધ એન્વાયરમેન્ટ જે પર્યાવરણ છે બાહ્ય પર્યાવરણ કે આંતરિક પર્યાવરણ એ પર્યાવરણને ચેલેન્જીસ કરવા માટે એટલે એની જે કંઈ બી ચેલેન્જ છે એને સ્વીકારવા માટે it is designed to ensure that the basic objectives of the enterprise are achieved. જે પાયાના સિદ્ધાંતો છે આપણા બરાબર એ આયોજનો છે એને સિદ્ધ કરવા માટે. In short, the strategy is specific plan or actions. એક ચોક્કસ પ્લાન આયોજન છે અને પ્રવૃત્તિઓનું to achieve the specific objectives or to be solve a specific problems. એકમના ચોક્કસ હેતુઓ સિદ્ધ કરવા અને ચોક્કસ પ્રોબ્લેમ્સ એટલે કે એની સમસ્યાઓ સોલ્વ કરવા માટે. Strategic includes the following: determinations of the basic objectives પાયાના હેતુઓ નક્કી કરવા, determinations of the course of actions એની પ્રવૃત્તિઓ નક્કી કરવી, allocations of the necessary resources સ્ત્રોતોની વહેંચણી કરવી. એના અલગ અલગ લેવલ છે. પહેલા કોર્પોરેટ લેવલ કહેવાય કોર્પોરેટ સ્ટ્રેટેજી દેટ ઇઝ કોર્પોરેટ મેનેજમેન્ટ. એના હાથ એની અંડરમાં બધા સબ યુનિટ તૈયાર કરેલા હોય. એ સબ યુનિટ સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટ કહેવાય SBU દેટ ઇઝ સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટ તૈયાર કરવામાં આવે કારણ કે અલગ અલગ બજારમાં અલગ અલગ સ્ટ્રેટેજીની જરૂર પડતી હોય છે અને દરેક એસબીયુના અંડરમાં અલગ અલગ પ્રવૃત્તિઓ થતી હોય છે અને પ્રવૃત્તિઓની પણ સ્ટ્રેટેજી રણનીતિ નક્કી થાય છે. તો પહેલું આપણે જોઈએ કોર્પોરેટ લેવલ સ્ટ્રેટેજી. ઇટ ઇઝ એન્ડ ધ હાઈએસ્ટ લેવલ ઓફ સ્ટ્રેટેજિક ડિસિઝન મેકિંગ એન્ડ ઇટ્સ ઇન્ક્લુડ ધ એક્શન્સ ઓર એક્ટિવિટીઝ રિલેટેડ ટુ ઓબ્જેક્ટિવ ઓફ ધ ફર્મ. સૌથી ઉચ્ચ કક્ષાનું જે છે આપણી પાસે સ્ટ્રેટેજિક લેવલ કહેવાય છે એટલે કોર્પોરેટ છે. એમાં હેતુઓ નક્કી થાય, એક્વિઝિશન એન્ડ લોકેશન ઓફ રિસોર્સિસ સ્ત્રોતો પ્રાપ્ત કરવા અને એની વહેંચણી કરવી, કોઓર્ડિનેટ ઓફ ધ સ્ટ્રેટેજીસ ઓફ ધ વેરિયસ એસબીયુ અલગ અલગ એસબીયુ એટલે કે સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટ જે છે એના અલગ અલગ સ્ટ્રેટેજીને કોઓર્ડિનેટ કરવી ફોર ઓપ્ટિમમ પરફોર્મન્સ એટલે સારામાં સારું પરિણામ મેળવવા માટે. સચ ડિસિઝન્સ આર ટેકન બાય ધ ટોપ લેવલ મેનેજમેન્ટ ઉચ્ચ સંચાલકો આ નિર્ણય લેતા હોય છે. એન્ડ સચ ડિસિઝન્સ આર મોસ્ટલી વેલ્યુ ઓરિએન્ટેડ એટલે કે મૂલ્ય મૂલ્ય શું કહેવાય મૂલ્ય નક્કી કરી શકે છે એનું કોન્સેપ્ટ્યુઅલ એટલે કે પાયાના સિદ્ધાંતક હોય છે એન્ડ ધ કોન્ક્રીટ એન્ડ લેસ કોન્ક્રીટ ધેન ધ ડિસિઝન્સ ઓફ ધ બિઝનેસ એન્ડ ધ ફ્રેક્શન લેવલ. જે ફ્રેક્શન લેવલ કે બિઝનેસ લેવલ પર જે કોન્ક્રીટ એટલે આમ જળ જેને કહેવાય એ એટલા જળ નથી હોતા, ઓછા જળ હોય છે. બિઝનેસ લેવલ સ્ટ્રેટેજી. This strategy is applicable to those organizations એવા એકમોમાં લેવાય છે which have the different businesses જેમાં એક કરતા વધારે ધંધા થતા હોય in which the each business is considered as strategic business unit અને એ એક કરતા જ્યારે વધારે પ્રવૃત્તિઓ વધારે પ્રકારની વસ્તુઓનું ખરીદ વેચાણ થતું હોય કે ઉત્પાદન થતું હોય તો એ દરેકે દરેક એકમને આપણે સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટના નામથી આપીશું. Further, for each SPU, that is independent product હોય કે માર્કેટ સેગમેન્ટ એટલે કે સ્વતંત્ર વસ્તુઓ હોય કે એનું બજાર ક્ષેત્ર અલગ હોય, નેચર ઓફ ધ માર્કેટ એટલે બજારનું સ્વરૂપ ઓળખવું, કોમ્પિટિશન ત્યાં હરીફાઈ જોવી, માર્કેટિંગ ચેનલ્સ એના માર્કેટિંગ કરવા માટેના માધ્યમો જોવા એક્સેટ્રા આર ઓલ્સો ડિફરન્ટ. અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ હોય છે. So it become necessary to prepare the strategic separate strategy for each SBU. દરેક SBU માટે શું કરવામાં આવે છે એક સેપરેટ અલગથી નીતિ તૈયાર કરવામાં આવે છે. This is known as a business level strategy. આને business level strategy કહેવાય છે. For example, a business of the Reliance Industries Limited are divided into different operations such as textile, fabrics, yarns, fibers, petrochemicals, etc. અલગ અલગ વસ્તુઓ રિલાયન્સ કંપની બનાવે છે તો દરેક દરેક પ્રોડક્ટ માટે એ શું કરતા હોય સેપરેટ સ્ટ્રેટેજી બિઝનેસ યુનિટ બનાવતા હોય. For each operations of separate SBU is created and its unique strategy is also decided. એક આગવી પદ્ધતિ પણ એની નક્કી થાય છે, રણનીતિ નક્કી થાય છે. Now fractional level strategy, functional level, sorry. This is the strategy is related with the single functional operations. એક જ પ્રકારની પ્રવૃત્તિ ત્યાં થતી હોય કે પ્રવૃત્તિઓ થતી હોય of the business is also known as a tactical strategy and a tactical strategy પણ કહેવાય છે. This strategy is related to specific functions ફ્રેક્શન્સ એટલે કે ચોક્કસ ફ્રેક્શન્સથી નક્કી થાય છે. એલોકેશન ઓફ રિસોર્સિસ સ્ત્રોતોની વહેંચણી થાય છે એમોંગ ધ ડિફરન્ટ ઓપરેશન્સ એન્ડ કોઓર્ડિનેશન બિટવીન ધ ડિફરન્ટ ઓપરેશન અને અલગ અલગ પ્રવૃત્તિઓને સંકલન થાય છે. The functional level strategy may be divided in marketing strategy, may be divided into differentiate level strategies,
અહીંયા પ્રોડક્શન છે, સ્પેલિંગ મિસ્ટેક, પ્રોડક્શન, સેલ્સ, ડિસ્ટ્રીબ્યુશન, પ્રાઇઝિંગ સ્ટ્રેટેજી એક્સેટ્રા. અલગ અલગ સ્ટ્રેટેજી એવી રીતે નક્કી થતી હોય છે. નાવ ધ પ્રોસેસ ઓફ સ્ટ્રેટેજી ફોર્મ્યુલેશન. સ્ટ્રેટેજી કેવી રીતે તૈયાર થાય, રણનીતિ તૈયાર કરવાની પ્રક્રિયા. Two following are the main steps of the process of the strategy formulation. To decide the organizational mission or purpose and objectives, એકમના ધ્યેય શું છે, હેતુઓ શું છે નક્કી કરવા. The first in the process of strategy formulation is to decide the mission or purpose and objectives of organization. The mission or purpose indicate the basic functions of the organization. એકમનો પાયાનો ખ્યાલ કહેવાય છે. By which it differed from the other organization. જેથી એ અન્ય એકમથી અલગ પડે છે. Further, objective means the end results. હેતુ એટલે કે અંતિમ પરિણામો આપણને જે જોઈએ છે તે which have organization want to achieve કે જે એકમે પ્રાપ્ત કરવા છે. સૌથી પહેલા એ નક્કી કરવામાં આવે. પછી બજારનું જે છે એન્વાયરમેન્ટલ એનાલિસિસ એટલે જે બજાર પર્યાવરણ છે, બજાર પર્યાવરણનું આપણે શું કરીશું, એનાલિસિસ એટલે વિશ્લેષણ કરીશું. તો અહીંયા લખ્યું છે કે એન્વાયરમેન્ટલ એનાલિસિસ મીન્સ ડિટેલ સ્ટડી ઓફ ધ વેરિયસ ફેક્ટર્સ ઓફ એક્સટર્નલ એન્વાયરમેન્ટ. બાહ્ય પર્યાવરણના પરિબળોનો આપણે સવિસ્તૃત અભ્યાસ કરીશું. ઇન વિચ ધ ઓર્ગેનાઇઝેશન હેઝ ટુ વર્ક, કે જે કાર્યક્ષેત્રમાં એને કામ કરવાનું છે. ઇટ ઇન્ક્લુડ ધ ફોલોઈંગ એક્ટિવિટીઝ. ટુ કલેક્ટ ધ નેસેસરી ઇન્ફોર્મેશન ફ્રોમ ધ એન્વાયરમેન્ટ. બજારમાંથી આપણે શું કરીશું, બાહ્ય પર્યાવરણમાંથી આપણે બધી માહિતીઓ પ્રાપ્ત કરીશું. અન્ડરસ્ટેન્ડ ધેર ઇફેક્ટ્સ, એની અસરો નક્કી કરીશું. એન્ડ ઓન ધ વર્કિંગ ઓફ ઓર્ગેનાઇઝેશન, એકમમાં કેવી રીતે કામ થશે. ડિટરમાઇન ધ ઓપોર્ચ્યુનિટીઝ, થ્રેટ્સ ઇન ધ એન્વાયરમેન્ટ. પર્યાવરણની અંદર કયા કયા તક છે અને કયા કયા થ્રેટ્સ એટલે કે ડર છે કે જ્યાં આગળ આપણે કાચા પડી શકીએ છીએ, એ વસ્તુને અભ્યાસ કરો, નક્કી કરવા. There are the various sources of the collecting information of the environment. પર્યાવરણની માહિતી અલગ અલગ સ્ત્રોતોમાંથી પ્રાપ્ત થશે. And they are to be publications or newspapers, verbal informations from the various persons, અલગ અલગ વ્યક્તિઓ પાસેથી વર્બલ એટલે મૌખિક માહિતી પ્રાપ્ત કરવી, ફોરકાસ્ટ આગાહી કરવી, બરાબર છે, એન્ડ સ્પેઇંગ એક્સેટ્રા. કોર્પોરેટ એનાલિસિસ કોને કહેવાય? તો કોર્પોરેટ એનાલિસિસની અંદર શું થાય છે કે ઇન્ટરનલ ફેક્ટર્સ, એકમના અંદરના પરિબળોનો અભ્યાસ કરવો. The corporate analysis means a detailed study of the internal factors of the organization. એકમની આંતરિક પરિબળોનો આપણે અભ્યાસ કરીશું. such as a production capacity, આપણી ઉત્પાદન ક્ષમતા કેટલી છે, સંચાલનની ક્ષમતા કેટલી છે, management ability, resources available, its strength and its weaknesses. Out of the internal factors and the factors making the positive contribution are known as strength. આપણા જે ઇન્ટરનલ ફેક્ટર્સની અંદર જે પરિબળો એવા છે કે જે સકારાત્મક છે, બરાબર છે, સકારાત્મક ફાળો આપે છે, એ આપણી સ્ટ્રેન્થ કહેવાશે. અને ફેક્ટર્સ મેકિંગ નેગેટિવ કોન્ટ્રીબ્યુશન, નકારાત્મક ફાળો આપે છે, એને આપણે આપણી વીકનેસીસ કહીશું. આઈડેન્ટિફાઈઝ ઓફ ઓલ્ટરનેટિવ્સ, અલગ અલગ વિકલ્પો વિચારવા અને ઓળખવા. આફ્ટર ધ એન્વાયરમેન્ટલ એનાલિસિસ, ધ કોર્પોરેટ એનાલિસિસ, managers have to develop the various alternatives for strategy. એની નીતિ માટે અલગ અલગ વિકલ્પો વિચારવામાં આવે છે. They may have the various kind of strategies, અલગ અલગ પ્રકારની સ્ટ્રેટેજીસ હોય. For example, company may decide to specialize in the production and single product or to diversify the business alternatives. કંપની શું કરશે? સ્પેશિયલાઇઝ ઇન ધ પ્રોડક્શન, ઉત્પાદનમાં વિશિષ્ટીકરણ લાવશે ઓફ ધ સિંગલ પ્રોડક્ટ, એક જ પ્રોડક્ટની અંદર, ઓર અથવા તો ડાયવર્સિફાય ધ બિઝનેસ ઓલ્ટરનેટિવ્સ, અને અલગ અલગ વિકલ્પોના આધાર પર ધંધાને અલગ દિશામાં લઈ જશે. A company may be decide to discontinue the production, કોઈ વસ્તુ ઉત્પાદન અટકાવવું, of the unprofitable product જે બિન નફાકારક છે, or to discontinue the unprofitable branch, અથવા તો જે બ્રાન્ચ આપણી બિન નફાકારક છે એને બંધ કરી દેવી. It may decide or to curtail its operations, પ્રવૃત્તિ ઓછી કરી દેવી, or to reduce the permanent staff, અથવા તો કર્મચારીઓનું પ્રમાણ ઘટાડવું. Choice of strategy. After developing the alternatives, the next steps is to evaluate the alternatives. દરેક ઓલ્ટરનેટિવને ઇવેલ્યુએટ કરવામાં આવે, તપાસવામાં આવે. To select a best strategy, જેથી યોગ્ય નીતિ તૈયાર થઈ શકે. While selecting the strategy, manager should be consider the following factors. નીચેના પરિબળોનું ધ્યાનમાં લઈશું. ફાઇનાન્શિયલ રિક્વાયરમેન્ટ, નાણાકીય જરૂરિયાત કેટલી છે, એક્સપેક્ટેડ કોસ્ટ એન્ડ બેનિફિટ્સ, એના અંદાજિત ખર્ચા અને લાભ શું છે, એલિમેન્ટ્સ ઓફ રિસ્ક અને જોખમનું પ્રમાણ શું છે. A manager has to select the strategy which can achieve the objectives, જેથી હેતુઓ સિદ્ધ કરી શકાય of the organization at lowest cost, ઓછામાં ઓછી કિંમતે. Sometimes the choice of strategy is affected by the certain personal factors. કેટલાક વ્યક્તિગત પરિબળોને કારણે એની સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવે છે. Such as જેવા કે પર્સનલ વેલ્યુઝ, વ્યક્તિગત મૂલ્યો,
expectations, likes and dislikes, એની આશાઓની પસંદગી નાપસંદગી. Implementations તેને અમલમાં મૂકવો. After selecting the strategy, the next step is to implement the strategy. રણનીતિને અમલમાં મૂકવી. For proper implementation, યોગ્ય રીતે અમલમાં મૂકવા માટે following factors are necessary. નીચેના પરિબળો જવાબદાર છે. જરૂરી છે. સુટેબલ ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર, એક તો યોગ્ય વ્યવસ્થાનું માળખું હોવું જોઈએ, વ્યવસ્થા તંત્રનું માળખું હોવું જોઈએ. Mean sure to develop and motivate the employee. બરાબર, એનો હેતુ વિકસાવવાનો હોવો જોઈએ અને પ્રોત્સાહિત કરવાના કર્મચારીઓને. એલોકેશન્સ ઓફ નેસેસરી રિસોર્સિસ, બરાબર, સ્ત્રોતોની વહેંચણી કરવી. સુટેબલ કંટ્રોલ સિસ્ટમ એન્ડ ઇન્ફોર્મેશન સિસ્ટમ્સ, એટલે કંટ્રોલ સિસ્ટમ એટલે અંકુશ ની સિસ્ટમ તૈયાર કરવી અને માહિતીની સિસ્ટમ તૈયાર કરવી. ત્યારબાદ રિવ્યુ એન્ડ કંટ્રોલ. એટ ધ એન્ડ ઓફ ધ સર્ટેન પીરિયડ, ચોક્કસ સમયગાળા બાદ, it is necessary to review the performance of employee. કર્મચારીની પ્રવૃત્તિઓને રિવ્યુ તપાસવામાં આવે છે. And to review the achievement of strategy. અને આપણે જે સ્ટ્રેટેજી નક્કી થઈ એ કેટલી અચીવ થઈ, આપણે કેટલી ધ્યેય સિદ્ધ કરી શક્યા એ તપાસવામાં આવે છે. If the actual result of the strategy are not according to objective, જે ખરેખર પરિણામ છે એ આપણા જે ધોરણો નક્કી કર્યા હતા, જે હેતુઓ નક્કી કર્યા હતા એ પ્રમાણે નથી, it is necessary to find out just causes. તો એના કારણો શોધવામાં આવશે. And take the necessary actions to solve the problem. અને સમસ્યા નિવારવા માટે જરૂરી પગલાં લેવા પડશે. Sometimes it may become necessary to bring the necessary changes in the strategy also. બરાબર, એ જરૂરી પણ છે to bring the necessary changes, જરૂરી પરિવર્તનો લાવવામાં આવે in strategy, એટલે રણનીતિમાં. Why the environment external to the enterprise important to all the managers? બાહ્ય પર્યાવરણ એકમ માટે કેમ વધારે મહત્વનું છે? Environmental means the various factors and elements of society. સમાજના પરિબળો અથવા તો જેને આપણે ફેક્ટર્સ અસર કરતા પરિબળો કહીએ છીએ. It includes all the conditions, એવી બધી પરિસ્થિતિઓ, circumstances એટલે એવી આપણી પરિસ્થિતિ ઊભી થતી હોય, and influences જે અસર કરતા પરિબળો હોય, which affect the total organization or any part of it, કે એકમને અસર કરતું હોય અથવા તેના કોઈ પણ ભાગને અસર કરતું હોય. Environmental can be classified into internal environment and external environment. આંતરિક પર્યાવરણ અને બાહ્ય પર્યાવરણ બંને રીતે નક્કી થાય છે. The factors of the external environment, બાહ્ય પર્યાવરણના પરિબળો જોઈ લઈએ. The factors of external environment can be classified into following groups. એક છે demographic environment. Demographic environment includes the various elements of mix. અલગ અલગ ઘણા બધા પરિબળોનું સંયુક્ત છે. For each segment, દરેકે દરેક સેગમેન્ટ એટલે વિભાગની અંદર, the taste and preference of the customers are different. ગ્રાહકોની પસંદગી અલગ અલગ હોય છે. For example, recently we have been radical changes in the taste and fashions of the males. અત્યારે જો કે આપણે પુરુષોની જે ફેશન અને લોકોની પસંદમાં મોટા પરિવર્તન આવ્યા છે. And females in respect of clothes, hairstyles and cosmetics. કોસ્મેટિકનો ઉપયોગ કરવામાં, હેરસ્ટાઇલ અને કપડામાં. Therefore, a businessman must consider these elements while preparing the production and the marketing plan. જ્યારે પ્રોડક્શન અને માર્કેટિંગ પ્લાન તૈયાર કરતા હોય ત્યારે આ બાબતોને ખાસ ધ્યાનમાં લેવાનું. Economic environment એટલે કે આર્થિક પર્યાવરણ. Economic environment covers those factors which gives the shape and forms of the development of the economic activity. આર્થિક પ્રવૃત્તિઓને એક આકાર આપે છે. They include those factors, એમાં એવા પરિબળોનો સમાવેશ થાય છે which have the considerable effect on production, કે જે ઉત્પાદન પર બહુ નોંધપાત્ર અસર આપે છે. પ્રોડક્શન કોસ્ટ અને પડતર પર, સેલ્સ વેચાણ પર, નફા પર, and the future development of the organization, એકમના ભવિષ્યના વિકાસ માટે પણ. The factors of the economic environment are as follows. એક છે economic system, એટલે કે આપણી આર્થિક નીતિ જ કઈ છે. The economic system puts a certain restrictions on the activities of organization. જે આપણી આર્થિક નીતિ જે સરકાર દ્વારા રજૂ કરવામાં આવે છે એની અંદર કેટલીક પ્રવૃત્તિઓ પર અંકુશ રાખે છે. So further, it is also provided a lot of protections, કેટલા બધા આપણને રક્ષણ પણ આપે છે. And to the organization depending upon its nature, કયા સ્વરૂપની છે આર્થિક નીતિ એના પર આધાર રાખે છે. National income and distribution, એટલે કે રાષ્ટ્રીય આવક અને તેની વહેંચણી. National income determine the purchasing power of people. લોકોની ખરીદ શક્તિ નક્કી થાય છે રાષ્ટ્રીય આવકની મદદથી, and demands of products અને વસ્તુની માંગ કેટલી રહેશે. Further, it is distributions of the national income,
ઇટ ઇઝ ધ ડિસ્ટ્રીબ્યુશન, એ આવકની વહેંચણી પણ છે, which determines the types of product કે કયા પ્રકારની વસ્તુનું ઉત્પાદન કરવું જોઈએ, which may be the demanded by the people, જે લોકો માંગણી કરી શકે છે. મોનેટરી પોલિસી આપણી સરકારની જે નાણાકીય નીતિ છે તે. It is a policy regarding the money supply, નાણાંના પુરવઠાને લગતી છે, બેંક ક્રેડિટ, બેંકોની શાખ અને રેટ ઓફ ઇન્ટરેસ્ટ, વ્યાજના દર. It is considerable effect on the working of organization. આપણે બહુ નોંધપાત્ર અસર આ બધાની આપણા એકમના પ્રવૃત્તિ પર થતી હોય છે. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ સમજીએ કે ઇફ ધેર આર ધ સેન્ટ્રલ કંટ્રોલ્સ ઓવર ધ બેંક ક્રેડિટ, બેંકની શાખ પર સરકારનો અંકુશ હોય, ધ ઓર્ગેનાઇઝેશન કેન નોટ એક્સપાન્ડ ઇટ્સ બિઝનેસ, તો ધંધાનો વિકાસ નહીં કરી શકે એકમ. ફિસ્કલ પોલિસી, રાજનીતિક નીતિ જે સરકારની છે તે. સરકાર જે દર વર્ષે બજેટ તૈયાર કરે, ઇટ્સ કોલ્ડ મોનેટરી પોલિસી, અને સરકારની જે નીતિઓ હોય એની ફિસ્કલ પોલિસી. ફિસ્કલ પોલિસી ઇઝ અ પોલિસી ઓફ ગવર્મેન્ટ, સરકારની નીતિની વાત છે, રિગાર્ડિંગ ધ ટેક્સેશન એન્ડ ધ ગવર્મેન્ટ એક્સપેન્ડિચર, જાહેર ખર્ચ અને ટેક્સની બાબતમાં. ઇટ હેઝ અ કન્સિડરેબલ ઇફેક્ટ ઓન ધ વર્કિંગ ઓફ ઓર્ગેનાઇઝેશન, એકમની પ્રવૃત્તિઓને અસર કરે છે. For example, if there is an increase in the sales tax or excise duty, કે એક્સાઇઝ ડ્યુટી કે સેલ્સ ટેક્સ વધારી દેવામાં આવશે. અત્યારના જમાનામાં આપણે એમ કહી શકીએ કે ભાઈ વર્તમાન સમયની અંદર સરકારે જીએસટી લગાડ્યું છે, તો જીએસટી વધારી દેવામાં આવશે. ઇટ વિલ રેઝ ધ કોસ્ટ એન્ડ પ્રાઇસ. તો એનાથી પ્રાઇસ વધી શકે છે, પડતર વધી શકે છે. એન્ડ વિલ રિડ્યુસ ધ સેલ્સ એન્ડ પ્રોફિટ, એનાથી વેચાણ ઘટશે અને નફો પણ ઘટશે. નેચરલ રિસોર્સિસ એટલે કુદરતી સંસાધન. Available of the natural resources has considerable effect on the production process of an organization. એકમની ઉત્પાદન પ્રક્રિયા પર અસર કરશે. For example, if there is a shortage of the certain factors like electricity or fuel, દેશમાં ઇલેક્ટ્રિસિટી કે ફ્યુલની જો ઇંધણની શોર્ટેજ એટલે કે તંગી હશે, તો it has an adverse effect on the efficiency of organization. એકમની કાર્યક્ષમતા પર એની નકારાત્મક અસર કરશે. Therefore, the manager should be decide the locations of industry, એટલે કે એનું સ્થાન યોગ્ય નક્કી કરવું પડશે on the basis of availability of the resources, સ્ત્રોતોની પ્રાપ્યતાના આધાર પર. Infrastructural facilities એટલે આંતરમાળખાકીય સગવડો. Infrastructure facilities like the transport, communication, banking, insurance, financial service, etc. એટલે આપણી જે પાસે વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, બેંકની સેવાઓ, વીમાની સેવાઓ અને નાણાકીય સેવાઓ, they have the considerable effect on efficiency of organization. એકમની કાર્યક્ષમતાને અસર કરશે. Therefore, these facilities must be considered while deciding location. જ્યારે લોકેશન નક્કી કરો ત્યારે એ પણ ખાસ ધ્યાન રાખવાનું. ત્યાર પછી raw materials and supplies એટલે પુરવઠો. Every organization requires the continuous supply of raw material. કાચા માલનો પુરવઠો આપણે જરૂર પડશે, and other supplies અને બીજી બધી વસ્તુઓનો પણ, to maintain our operations, આપણી પ્રવૃત્તિઓને ચાલુ રાખવા માટે અથવા ટકાવી રાખવા માટે. Therefore, a manager must consider the various aspects of the raw materials such as quality, price, regularity of supply. બરાબર, કેટલો નિરંતર આપણને પુરવઠો મળશે, એની કિંમત શું છે, એની ગુણવત્તા શું છે, and the other terms and conditions, અન્ય શરતો. Plant in equipments એટલે કે યંત્રો અને સાધનો. Every organization requires the plants and equipments, and therefore a manager must consider the various aspects of the plant. અલગ અલગ પરિબળો વિચારવા પડે એકમના પ્લાન્ટ વિશે, such as availability, યંત્રો ક્યાંથી પ્રાપ્ત થશે, એની પડતર શું છે, એક્સપેક્ટેડ રેવન્યુ, એમાંથી કેટલું કમાણી થઈ શકે છે from the plant. Financial facility, નાણાકીય સંસ્થાઓ કેટલી છે. Every business required finance to start and to maintain its business operation. દરેક ધંધાને શરૂ કરવા માટે કે ચાલુ ટકાવી રાખવા માટે શું કરવું પડે છે, નાણાકીય જરૂરિયાત હોય છે. While preparing the financial plan, જ્યારે નાણાકીય નીતિ તૈયાર થાય, manager must consider the availability and the cost of finance. બરાબર છે, આપણને કયા ખર્ચ પર મળશે અને અવેલેબલ છે કે નહીં એ તપાસ કરવી. મેન પાવર એન્ડ પ્રોડક્ટિવિટી એટલે કે શ્રમ અને ઉત્પાદકતા, શ્રમિકની ઉત્પાદકતા. The productivity affect the cost and price of its product. ઉત્પાદકતા જે છે એ કિંમત અને પડતર પર અસર કરે છે. So while employing the capital, જ્યારે મૂડી કામે લગાડવામાં આવે, યંત્રો and the other factors, manager has to consider not only the price but also the productivity of such factors. એ પરિબળોની ઉત્પાદકતાને પણ ધ્યાનમાં લેવી પડે. ત્યાર પછી આપ્યું છે પોલિટિકલ એન્ડ લીગલ એન્વાયરમેન્ટ, કાયદાનું માળખું અને રાજનૈતિક માળખું. The political and legal environment consists on all the laws, regulations and regulation actions of the government. સરકારના કાયદાના નિયમો છે,
laws છે, એજન્સીઝ, દે આર ડાયરેક્ટલી અફેક્ટ ધ વર્કિંગ ઓફ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન્સ. જે સીધી જ આપણા પ્રવૃત્તિઓને અસર કરશે. ઇટ પરફોર્મ ધ ટુ રોલ્સ, પ્રમોટિંગ એન્ડ રિસ્ટ્રિક્ટિંગ. એ બે પ્રકારના કામ કરે છે. પ્રમોટ એટલે પ્રોત્સાહન આપવાનું, અને રિસ્ટ્રિક્શન એટલે અંકુશ જાળવવાનું. કેવી રીતે પ્રમોશન્સમાં કામ શું કેવી રીતે હોય છે, પ્રમોટિંગ કેવી રીતે થાય? તો ગવર્મેન્ટ પ્રમોટ્સ એન્ડ એન્કરેજ ધ ડેવલપમેન્ટ ઓફ બિઝનેસ એક્ટિવિટીઝ. એવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરે છે, બરાબર છે, વિકસાવે છે. બાય પ્રોવાઇડિંગ ધ વેરિયસ ફેસિલિટીઝ એન્ડ ઇન્સેન્ટિવ્સ. અલગ અલગ આપણને ફેસિલિટી પૂરી પડે છે, ઇન્સેન્ટિવ્સ આપણને નાની મોટી સહાય કરીને, બરાબર છે, પ્રોત્સાહન આપીને. બાય પ્રોટેક્ટિંગ ધ માર્કેટ્સ, બધાના રક્ષણ કરીને. પ્રોવાઇડિંગ ધ વેરિયસ ઇન્સેન્ટિવ્સ ટુ ધ ઇન્ડસ્ટ્રીયલ ઇન બેકવર્ડ એરિયા. પછાત વિસ્તારોની અંદર ઉદ્યોગો સ્થપાય એના માટે પ્રોત્સાહન આપે છે. બાય પ્રોવાઇડિંગ ધ સ્પેશિયલ ઇન્સેન્ટિવ્સ ધ સ્મોલ સ્કેલ સેક્ટર્સ. નાના એકમોને પ્રોત્સાહન આપે છે. ત્યાર પછી આપ્યું છે રિસ્ટ્રેનિંગ એન્ડ રેગ્યુલેટ ધ રૂલ્સ. રેગ્યુલેશન એટલે અંકુશની પ્રક્રિયાઓ. ધ ગવર્મેન્ટ કંટ્રોલ ધ બિઝનેસ એક્ટિવિટીઝ બાય ધ વેરિયસ લોઝ એન્ડ રેગ્યુલેશન્સ. કેટલાક કાયદા અને નીતિ પ્રમાણે સરકાર શું કરે છે, પ્રવૃત્તિઓ પર અંકુશ રાખે છે. દે પ્લેસ ધ મેની રિસ્ટ્રિક્શન્સ ઓન ડે ટુ ડે વર્કિંગ ઓફ ધ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન. રોજબરોજના જે પ્રવૃત્તિઓ છે એની પર ઘણા રિસ્ટ્રિક્શન્સ એટલે મર્યાદાઓ રાખી છે અથવા તો અંકુશ રાખેલા છે ધનાત્મક એકમમાં. બીજું છે પોલિટિકલ સ્ટેબિલિટી એટલે રાજનૈતિક સ્થિરતા. પોલિટિકલ ઓર્ગેનાઇઝેશન લાઇક ધ પોલિટિકલ પાર્ટીઝ એન્ડ ધર આઈડિયોલોજી અને વિચારધારાઓ. ઇમ્પેક્ટ ઓફ ધ ડિફેન્સ પોલિસી. આપણા જે સંરક્ષણની નીતિ જે છે એની અસરો ઓન ધ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ, ઔદ્યોગિક વિકાસ પર કે સરકારી ખર્ચ પર. ડિફેન્સ એક્સપેન્ડિચર એટલે યંત્ર અને દારૂગોળા પર જે ખર્ચો થાય છે તે. લીગલ રૂલ્સ એપ્લિકેબલ ટુ ધ બિઝનેસ. ધંધાને જે કાયદાના નિયમો લાગે છે તે પણ. ત્યાર પછી આપણે છે ટેકનોલોજીકલ એન્વાયરમેન્ટ, કે બજાર પર ટેકનોલોજી કઈ ચાલે છે. ધ ટર્મ ટેકનોલોજીકલ રિફર્સ ધ સમ ઓફ ટોટલ ઓફ નોલેજ. બરાબર છે, સમ ટોટલ ઓફ નોલેજ આપણા જ્ઞાન પર છે. ઇટ ઇન્ક્લુડ્સ ઇન્વેન્શન, નવા નવા સંશોધનો કયા છે, એન્ડ ટેકનિક્સ, પદ્ધતિ. ઇટ પ્રોવાઇડ ધ ડિફરન્ટ વે ઓફ ધ ડિઝાઇનિંગ, પ્રોડ્યુસિંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુશિંગ ધ ગુડ્સ એન્ડ સર્વિસીસ. વસ્તુ કે સેવા કેવી રીતે ઉત્પાદન કરવી, વહેંચણી કરવી, બરાબર, એના અને તૈયાર એનું માળખું કેવી રીતે તૈયાર કરવું. અહીંયા આપેલું છે કે ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ પ્રોવાઇડ સમ એડવાન્ટેજીસ. કેટલાક ફાયદા છે એના. ઇન્ક્રીઝ ઇન પ્રોડક્ટિવિટી, ઉત્પાદકતા વધી શકે છે. ક્રિએશન ન્યૂ માર્કેટ, નવું બજાર ઊભું કરી શકો છો, નવું બજાર વિભાગ ઊભો કરી શકો છો, સેગમેન્ટ્સ. રિડક્શન ઇન કોસ્ટ એન્ડ પ્રાઇસ, પડતર અને કિંમતમાં ઘટાડો થઈ શકે. ઇમ્પ્રુવમેન્ટ ઇન સ્ટ્રેટેજીસ, સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ, લોકોના જીવન ધોરણમાં સુધારો કરી શકાય. But at the same time, each समय technological process results into certain problems such like the air, water pollution, traffic jam, loss of privacy due to the use of computers, increase in unemployment. આ બધી સમસ્યાઓ પણ છે સાથે સાથે, કે હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, ટ્રાફિકની સમસ્યા, લોસ ઓફ પ્રાઇવસી. આપણી એકાંત સમય છે કોમ્પ્યુટરના ઉપયોગને કારણે આપણી એકાંતતા દૂર થઈ ગઈ છે. ઇન્ક્રીઝ ઇન અનએમ્પ્લોયમેન્ટ, બેરોજગારી વધી ગઈ છે. Manager should be compared the benefits of technology. ટેકનોલોજીના લાભ વિચારી લેવા પડે. With its adverse effect અને નકારાત્મક અસર શું થશે એ પણ તપાસી લેવી જોઈએ. And he should adopt the new technology in such a way that એવી રીતે ઉપયોગ કરવો that he can maximize the benefit, જેથી સારામાં સારો લાભ લઈ શકાય, and minimize the adverse effect on technological development. અને ટેકનોલોજીકલ ડેવલપમેન્ટની નકારાત્મક અસરો દૂર થઈ શકે. At present, વર્તમાનમાં the technological environment of our country is rapidly changing. વર્તમાનમાં ટેકનોલોજીકલ એન્વાયરમેન્ટ સતત બદલાઈ રહ્યું છે. ડ્યુ ટુ ઇમ્પોર્ટ ઓફ ધ ફોરેન ટેકનોલોજી, વિદેશમાંથી ટેકનોલોજી આવી રહી છે, ઓર ડ્યુ ટુ ધ ડેવલપમેન્ટ ઓફ ધ ડોમેસ્ટિક ટેકનોલોજી, અથવા આપણા દેશની જે ટેકનોલોજી છે એનો વિકાસ થવાને કારણે. ધ ગવર્મેન્ટ ઇઝ ક્વાઇટ લિબરલ ટુ ઇમ્પોર્ટ ધ ફોરેન ટેકનોલોજી. સરકાર કેટલાક હદે કેવી છે, લિબરલ એટલે કે ઉદાર છે વિદેશી ટેકનોલોજી લાવવા માટે. It's also encouraging the development of the domestic technology. ડોમેસ્ટિક ટેકનોલોજીને પ્રોત્સાહિત પણ કરે છે by providing the various incentives, અલગ અલગ પ્રોત્સાહનો આપીને, to the business organization as well as through the other uh, technical institution. When there is a technological changes, જ્યારે ટેકનોલોજીમાં પરિવર્તન આવે છે, મેનેજર must bring the necessary changes in the techniques. ત્યારે મેનેજરે શું કરવું પડે છે, અને ટેકનિક્સમાં પરિવર્તન કરવા પડે છે. To maintain the competitive strength of the organization, જેથી એની સ્પર્ધાત્મકતા વધી શકે, એની સ્ટ્રેન્થ વધી શકે. નાવ સોશિયો કલ્ચરલ એન્વાયરમેન્ટ એટલે કે એની સામાજિકતા અને કલ્ચરલ, આપણું જે કલ્ચર છે અને સમાજ છે,
The socio-cultural environment include all the social and the cultural factors within which an organization has to operate કે જ્યાં એકમ કામ કરતું હોય. It includes attitudes, beliefs, desire, expectations, education, and the customs of people. લિવિંગ ધ સોસાયટી સમાજમાં જે લોકો રહે છે એ લોકોના રીતિ રિવાજો, શિક્ષણ, એ લોકોની આશાઓ, એ લોકોની ઈચ્છાઓ, એની માન્યતાઓ અને એ લોકોના વર્તન પર આધાર છે. The socio-cultural environment includes the many aspects of society. ઘણા બધા પરિબળોને અસર કરે છે જેવા કે such as expectations of society from the business ધંધા સમાજની કંઈક આશા હોય ધંધા પ્રત્યેની. Attitude of the society towards a business and its management ધંધો અને એના સંચાલન માટે કેટલીક સમાજની એટીટ્યુડ્સ હોય લોકોનું વર્તન હોય. Views of people લોકોના મત હોય towards the achievement of work કામની સિદ્ધિની બાબતમાં. View towards the authority structure એની જે સત્તા માળખું જે છે એના માટે એ લોકોના અલગ અલગ વ્યૂ હોઈ શકે. Responsible in organization position. View towards the customs, traditions and conventions એ લોકોના રીતિ રિવાજો છે પરંપરાઓ જે છે એના પણ કેટલાક વ્યૂઝ હોય છે દ્રષ્ટિકોણ હોય છે. ક્લાસ સ્ટ્રક્ચર એન્ડ ધ લેબર મોબિલિટી એ લોકોનું વર્ક એટલે કે મિડલ લેવલ એટલે મધ્યમ વર્ગ, ઉચ્ચ વર્ગ અને નિમ્ન વર્ગ. અને લેબર મોબિલિટી એટલે શ્રમની જે ગતિશીલતા છે તે. લેવલ ઓફ એજ્યુકેશન શિક્ષણનું પ્રમાણ પણ કેટલું છે એ પણ બધી વસ્તુઓ અસર કરે છે. The social and the cultural factors affect the objectives of organization. એકમના હેતુઓને કેટલાક પરિબળો અસર કરે છે સામાજિક પરિબળો. Organizational processes, પ્રક્રિયાઓને and the pitch product. Therefore, the company should be produce only those product company એવી જ વસ્તુ બનાવવી જોઈએ which are acceptable by society જે સમાજ સ્વીકાર કરે. Many products have failed. ઘણી બધી પ્રોડક્ટ નિષ્ફળ ગઈ છે કારણ કે they could not match with the social values of people લોકોના સામાજિક મૂલ્યો સાથે આપણે ગોઠવી નથી શક્યા. As the organization has to be exit એકમને અસ્તિત્વ ધરાવવું હશે and to grow among the society સમાજમાં રહીને વિકાસ કરવો હશે વૃદ્ધિ કરવી હશે. It must fulfill the certain expectations of society. તો સમાજની કેટલીક આશાઓ પૂરી કરવી પડશે. And therefore, while taking the certain decisions જ્યારે કેટલાક નિર્ણય લેવામાં આવે these social forces must be taken into account by managers. તો આ સામાજિક પરિબળોને ધ્યાનમાં લેવા પડે છે. Managers should be organize a business in such a manner એવી રીતે એને ગોઠવવું પડે છે that the maximum satisfaction મહત્તમ સંતોષ મળે and can give the different sections of society સમાજના અલગ અલગ વર્ગને માહિતી આપી શકે એટલે પહોંચાડી શકે. ત્યાર પછી આપેલું છે કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટ એટલે કે સ્પર્ધાત્મકતા છે બજારમાં આપેલી છે તે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. બાય.